મળ્યો અવાજ. નોબત હવે યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેલી અપડેટ્સ. નમસ્કાર, આજે તારીખ 27 સપ્ટેમ્બર શુક્રવાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં હું ઈશા જોશી. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભાદરવા મહિનાના અંતિમ દિવસોમાં પણ ચોમાસું યથાવત છે. ગઈકાલે રાજ્યભરમાં વરસાદ થયો હતો. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 2.5 થી 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. આજે પણ વરસાદે હાલારમાં પોતાની હાજરી પુરાવી છે. બપોરથી જામનગરમાં ઝાપટાઓ ચાલુ થયા હતા. જોડિયામાં બપોરે 2 કલાકમાં 3.5 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. જામનગર શહેરમાં 2.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. વરસાદને કારણે નવરાત્રિના ગરબાના આયોજનો પ્રભાવિત થયા છે. જામનગરમાં કેટલાક વેલકમ નવરાત્રિના કાર્યક્રમો રદ થયા છે. હજુ પણ 4 થી 5 દિવસ વરસાદની આગાહી છે, જેને પગલે ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા છે. જામનગરમાં છેલ્લા 2 મહિનામાં 550 લોકોને ડેન્ગ્યુ થયો છે. જિલ્લામાં રોગચાળો બેકાબુ થયો છે. રાજ્યના એપિડેમિક અધિકારી ડોક્ટર દિનકર રાવલ જામનગર દોડી આવ્યા હતા. તેમણે સ્થિતિને કાબૂમાં લેવા અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ દરમિયાન જીજી હોસ્પિટલમાં ડેન્ગ્યુના નવા 24 કેસો સામે આવ્યા છે. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દેવીબેન નામના મહિલાનું મૃત્યુ થયું છે. મૃત્યુ પછી આવેલા તેમના રિપોર્ટમાં ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો છે. મૃતક શાપરના રહેવાસી હતા. અત્યાર સુધીમાં ડેન્ગ્યુને કારણે કુલ 5 લોકો મૃત્યુ પામ્યા છે. જામનગરનો અનિલ વિરમભાઈ રાજગોર 2016માં એક યુવતીના સંપર્કમાં આવ્યો હતો. તેણે ખંભાળિયાની આ સગીરાનો અભદ્ર વિડીયો બનાવ્યો હતો, જેના આધારે તે બ્લેકમેલ કરી સગીરા પર અનેક વખત તેણે દુષ્કર્મ ગુજાર્યું હતું. આ સગીરા પુખ્ત વયની થતાં તેના લગ્ન થઈ ગયા હતા. લગ્ન પછી પણ આરોપી અનિલે તેને જૂના વિડીયોના આધારે બ્લેકમેલ કરી હતી. અનિલે સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવ્યું હતું, જેના વડે તેણે યુવતીના પતિને યુવતીના અભદ્ર વિડીયો મોકલ્યા હતા. સમગ્ર પ્રકરણ અંગે યુવતીએ પતિને વાકેફ કરી પોલીસ ફરિયાદ કરી છે. પોલીસે આરોપી વિરુદ્ધ દુષ્કર્મ સહિતની કલમો અંતર્ગત ફરિયાદ નોંધી છે. જામનગર પોલીસ વિભાગમાં 4 ઇન્સ્પેક્ટરની બદલી થઈ છે. 3 સબ ઇન્સ્પેક્ટરોની અરસપરસ બદલી થઈ છે. અન્ય શહેરમાંથી જામનગર પોસ્ટિંગ પામેલા 3 સબ ઇન્સ્પેક્ટરોને ચાર્જ સોંપાયો છે. જિલ્લા પોલીસ વડા શરદ સિંઘલે 1 ઇન્સ્પેક્ટરને લીવ રિઝર્વમાં મૂક્યા છે. આ હતા આજના મુખ્ય સમાચારો. ફરી મળીશું. જય હિન્દ, જય હાલાર.